એક ગુરુ કહે છે કે હું તને ઘણું કહું છું, પણ હું જે શબ્દ તને કહું છું ને એ બધા ઓર્ડિનરી છે, પરંતુ એની અંદર જે અર્થ કહું છું ને, ભાવ કહું છું ને, એ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. હજી દર્શન પૂરું નથી થયું. એટલે શિષ્ય કે પેલું ઓર્ડિનરી બી છે ને એક્સ્ટ્રા ઓર્ડિનરી બી છે, તો પેલું એક્સ્ટ્રા ઓર્ડિનરી કેવી રીતે પકડાય? એટલે ગુરુએ બહુ સારું સમાધાન આપ્યું કે ઓર્ડિનરી ને એક્સ્ટ્રા ઓર્ડિનરી બંને સાથે અપાય છે. એબ્ઝોર્બ ઇટ એન્ડ શેક ઇટ વેલ. એટલું બધું શેક કરો કે જેથી ઓર્ડિનરી ખરી જાય, અને પછી જે બાકી રહેશે દેટ વિલ બી ધી એક્સ્ટ્રા ઓર્ડિનરી. લખો, વાંચો, રિવાઇઝ કરો, શેક ઇટ વેલ. એટલું બધું શેક કરો કે પછી પેલા શબ્દો કોઈ વાર ભૂલાઈ બી જાય. અત્યારના તો તમને એક એક શ્લોક આમ આંખ સામે આવે છે, કારણ કે દરરોજ આપણે રિપીટ કરીએ છીએ. પણ ધીમે ધીમે બધું ભૂલાઈ જાય ને મૂળ કાર્ય શું કરવાનું છે, શું કીધું ને શું કરવાનું, એ સ્વરૂપ અને કર્તવ્ય આ બે પકડાય અને એ પ્રમાણે એ ભાવનામાં રહેવાય એવો પ્રયત્ન કરવાનો છે. તો આજનો પહેલો શ્લોક છે એ શ્લોક નંબર 21. આ 21મો શ્લોક એ આખા ભજ ગોવિંદમ સ્તોત્રમાં અત્યંત સૌથી વધારે લોકપ્રિય શ્લોક છે. મેં તો કેટલા 1984માં આ શ્લોક સાંભળ્યો, ત્યારે મને ખબર બી નહીં કે આ શ્રીમદ શંકરાચાર્યજીનું છે. પરંતુ ત્યારથી આ શ્લોક એવો છે કે નાના બાળકોને જેને સંસ્કૃત ન આવડતું હોય તેને પણ મોઢે થઈ જાય એવું છે. જીભના ટેરવે રમે તેવો છે. તમે આજે શીખશો ને, તમે ઘરે જતા જતા એક બે વખત તો એને ફેરવશો. એટલો બધો લોકપ્રિય આ શ્લોક, એને સમજવાનો આજે પ્રયત્ન કરીએ. પુનરપિ જનનમ પુનરપિ મરણમ પુનરપિ જનની જઠરે શયનમ ઇહ સંસારે બહુ દુસ્તારે કૃપયા પારે પાહિ મુરારે ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે સંપ્રાપ્તે સન્નિહિતે કાલે નહીં રક્ષતિ ડુક્રુમ કરણે. ફરી ફરીને જન્મ, મરણ અને માની કુખે ગર્ભધારણ કરવો, અપાર સંસારની આ પ્રક્રિયાને પાર કરવી એ ખરેખર બહુ મુશ્કેલ છે. હે મુરારી, તારી કૃપા વડે મને બચાવ. અગેન બર્થ, અગેન ડેથ and again lying in mother's womb. This sansar process is very hard to cross over. Save me, Murari, O destroyer of Mura, through thy infinite kindness. આ શ્લોકના રચયિતાનું નામ છે દ્રઢ ભક્ત. મને લાગે કે શ્લોકનો જે જીસ્ટ હોય ને એ લગાવી દીધું છે બધા શિષ્ય ઉપર. પેલા શ્લોક રચે પછી એ લોકોનું નામ પાડ્યું હોય ને એવું વધારે લાગે છે અહીંયા. કારણ કે આખો શ્લોક જ આ શ્લોકમાં સુંદર પ્રાર્થના છે. આખા સ્તોત્રની અંદર આ એક પ્રાર્થના, પ્રભુની સાથે વાત કરતો આ શ્લોક છે. પ્રાર્થના છે જેમાં સમર્પણ ભાવ છે, જેમાં કૃપાની યાચના છે, કૃપાની માંગણી છે. પોતાની દશા તરફ દ્રષ્ટિ જતા દુઃખનો બોધ થાય છે ભક્તને. પરિભ્રમણનો થાક લાગતા ભક્તિ જાગૃત થાય છે અને કૃપાની યાચના કરી બેસે છે. A prayer is born out of repentance, sheer helplessness. Repentance કે આ મેં શું કર્યું અત્યાર સુધી અને હું કરી પણ નહીં શકું એવું હેલ્પલેસનેસ, અસહાયતાની સમજ, પરિભ્રમણની વેદના
અને કરવા માટે પણ સમર્થતા નથી પરિભ્રમણના અંતનું. એવી હેલ્પલેસનેસમાંથી, અસહાયતામાંથી આ પ્રાર્થના જન્મી છે. ટાયર્ડ ઓફ ટ્રાન્સમાઇગ્રેશન એન્ડ કેન નોટ ડુ ઇટ માય સેલ્ફ. આઈ એમ એક્ઝોસ્ટેડ. મેં બહુ પ્રયત્ન કર્યા મોહનાશના, પણ હું નથી કરી શકતો. આઈ એમ ટોટલી એક્ઝોસ્ટેડ. આઈ નીડ હેલ્પ. આ આખા પ્રાર્થના, આખા શ્લોકનું આઈ નીડ હેલ્પ, યોર હેલ્પ. આઈ એમ નોટ જસ્ટ શેરિંગ, આઈ એમ આસ્કિંગ. મારી સ્થિતિ ખાલી હું શેર નથી કરતો. હે મોરારી, તારી મદદની મને ખૂબ જરૂર છે, કૃપા કર. સી, ઇટ્સ બ્યુટિફુલ સુમેલ. હવે તો તમને આ ભાષા આવડશે. નિર્વેદ સાંભળ્યું છે શબ્દ? નિર્વેદ સાંભળ્યું છે? તો કે બાપા 2 કલાક સાંભળ્યું છે, છોડો ને. નિર્વેદ અને એના પછીનું કયું હતું? શ્રદ્ધા. નિર્વેદ અને શ્રદ્ધાનો સુમેલ છે આ પ્રાર્થનામાં. પહેલી 2 લાઈન નિર્વેદ બતાડે છે. અને આવું ચાલુ નહીં રહે. જો તું મને મદદ કરશે તો આનો અંત આવશે, એવી મને શ્રદ્ધા છે. એટલે નિર્વેદ અને શ્રદ્ધાનું સુમેલ વાળી આ પ્રાર્થના છે. તમારી પ્રાર્થનામાં ખાલી નિર્વેદ હોય ને તો રોદના બની જશે. હું આવો છું ને હું અધમાધમ છું ને હું ખરાબ છું, મારું કાંઈક થવાનું નથી. આ મજા નથી. અને ખાલી ઊંચી ઊંચી વાત કરો, તું છે તો કાંઈ થવાનું નથી વગેરે, એ બંને આમ પાંગલા થઈ જશે. પણ નિર્વેદ અને શ્રદ્ધા, આ બંનેના સુમેલવાળી આ આઈડિયલ પ્રાર્થના છે. જેમ એક પરમ કૃપાળુદેવે આઈડિયલ પ્રાર્થના આપી, હે પરમ કૃપાળુદેવ જન્મજરા મરણાદિ સર્વ દુઃખોનો અત્યંત ક્ષય કરનારો. એમાં હે પરમ કૃપાળુદેવ લખીને આપણે કઈ રીતે કૃપાળુદેવને પ્રાર્થના કરવાની એ એમને શીખવાડી. એમને પરમ કૃપાળુદેવ તરીકે સંબોધવા એ પણ એમને શીખાવ્યું. એમાં તો એવી આ આઈડિયલ પ્રાર્થના છે. સંકલ્પ સૂત્ર નથી. સવારના આપણે સંકલ્પ સૂત્ર વધારે હોય છે. સંકલ્પ સૂત્ર નથી, આમાં સમર્પણનું સૂત્ર છે. સમર્પણનું. મારી રક્ષા કરો, સમર્પિત થઈ જાય છે. અને આ સુંદર જો પ્રાર્થના એક એવું અનુષ્ઠાન છે, એક એવું સાધન છે જે આત્માને નિર્મલ કરે. પરંતુ પ્રાર્થના ટ્રેન નથી, પ્લેન છે. ટ્રેન હોય ને એને રેલવે ટ્રેક બાંધેલા હોય, એના ઉપર એને ચાલવાનું. હે પ્રભુ કરજો, યમ નિયમ કરજો, સમાપ્ત ના કરજો. આખો આ રેલવે ટ્રેક છે. ના, રેલવે કોઈક મીરાબાઈએ કરેલી એ બોલી જવાની પ્રાર્થના. નાનકે ગાયું એ ગાઈ જવાનું. આનંદ ઘનજી કીધું એ ગાઈ કાઢવાનું. આ પ્રાર્થના નથી. પ્રાર્થના તો તારા અંતરમાંથી તારી વૃત્તિઓને જોઈને અને તારી શ્રદ્ધાને જોઈને તારામાંથી જે નીકળે એ પ્રાર્થના છે. આ તો એક નમૂનો છે, સેમ્પલ છે. તમે આ જ કર્યા કરશો ને તો થોડા ટાઈમ પછી, બીકોઝ યોર ફિલિંગ્સ આર નોટ ધેર, એટલે એક બાજુ પ્રાર્થના ચાલશે ને બીજી બાજુ મન ભટકશે. તમે ભક્તિની સીડી મૂકી દો અને સાથે છાપું વાંચી શકો, વિડીયો ગેમ રમી શકો, ન્યૂઝ વાંચી શકો, કારણ કે ઇટ્સ નોટ કમિંગ ફ્રોમ ઇનસાઇડ, ઇટ્સ કમિંગ ફ્રોમ આઉટસાઇડ. એટલે રેલવે ટ્રેક તો એક શરૂઆતમાં પ્રાર્થના શું છે, પ્રાર્થના કોને કહેવાય, એના માટે તમને ટ્રેક આપ્યું. પછી તમારો ભાવ જાગવો જોઈએ. પેલો નાનો બાલક આમ આંખ બંધ કરીને પ્રાર્થના કરે ને પેલા ફાધર કે આટલી બધી લાંબી પ્રાર્થના તું શું કરી, તને તો કંઈ બાઇબલનું આવડતું નથી. અને છતાં તો કે હું 5 વાર A to Z બોલી ગયો, નવું હમણાં આલ્ફાબેટ શીખ્યો છું, ABCDEFGH આખું બોલી ગયો 5 વાર. પછી ભગવાને કીધું તું આમાંથી તારી પ્રાર્થના બનાવી દે. મને આવડતું નથી, પ્રાર્થના કરતા નથી આવડતું, એટલે આ બધા અક્ષરો તને આપ્યા, એમાંથી તું શબ્દો બનાવીને પ્રાર્થના. આવી સરળતામાંથી, આવી શ્રદ્ધામાંથી, હૃદયમાંથી જે જાગે એ પ્રાર્થના છે. તો અહીંયા દ્રઢ ભક્તના હૃદયમાં કેવા પ્રકારની પ્રાર્થના જાગી પરમાત્મા પ્રત્યે એનું આપણે જોઈએ. પુનરપી જનનમ પુનરપી, ફરી જન્મ અને ફરી પાછું મરણ. શું સમજાવે છે? પ્રત્યેક જીવનું જન્મ મરણનું ચક્ર અનાદિથી છે. એમ બોલવું એટલો કરેક્ટ નથી, કારણ કે અનાદિથી છે એટલે જાણે કોઈક દિવસથી શરૂ થયું હશે એવો એક ભાવ ઉત્પન્ન કરે છે. થી શબ્દ આવે ને
થી એટલે જાણે કે ફ્રોમ સમ ટાઈમ, અનાદિનું છે એમ બોલીએ આપણે. એનું જન્મ મરણનું ચક્ર અનાદિનું છે. અનાદિથી બોલો ખોટું નથી, આ તો શું ભાવ ઉત્પન્ન કરે કે જાણે કરોડો કરોડો વર્ષ પહેલા શરૂ થયું હશે, બહુ પહેલા એવો ફિલિંગ આવે છે. પણ આ જન્મ મરણનું ચક્ર અનાદિનું છે. કે તમે આટલા કોન્ફિડન્સથી કેવી રીતે કહી શકો? તમે એટલા બધા ભાવો જોયા તમારા જ્ઞાનમાં? જો ભાઈ, અમારા સ્કૂલમાં કેમિસ્ટ્રી આઈ થિંક ઇટ સ્ટાર્ટેડ 6th-7th સ્ટાર્ટ થતું હતું. એની પહેલાં સાયન્સ જ હતું, પછી ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી સ્ટાર્ટ થાય. તો અમારી સ્કૂલમાં, તમારી મેં નથી પૂછ્યું, અમારી સ્કૂલમાં મેં કીધું, અમારી સ્કૂલમાં લગભગ 6-7થી ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી એમ છૂટા પડ્યા હતા. અને એમાં કેમિસ્ટ્રીનું લેસન સ્ટાર્ટ થયું. મને તો એ સર બી યાદ છે, એ કયા સરે કયા ટાઈમે કેમિસ્ટ્રીનું ફર્સ્ટ લેસન મને આપ્યું. અને ધ ફર્સ્ટ લેસન એટલે ફર્સ્ટ લેક્ચર ઇન માય લાઈફ ઓન chemistry, it started this way: substance can never be produced or destroyed, it only changes its forms. There are 3 forms: solid, liquid and gas. કઈ યાદ આવે? જાતિ સ્મરણ જેવું થાય છે. Chemistry started with this, though I realized later કે સબસ્ટન્સ ના બોલવું જોઈએ, મેટર બોલવું જોઈએ. કારણ કે there are 2 types of substance: spirit, આત્મા અને પૂતગલ. પણ ત્યાં એક જ ચીજ ખબર છે, મટીરિયલ, એટલે એ લોકો મેટર બોલે કે સબસ્ટન્સ બોલે, ફોર ધેમ ઇટ ઇઝ સેમ. સબસ્ટન્સ કેન નેવર બી પ્રોડ્યુસ્ડ ઓર ડિસ્ટ્રોયડ. પૂતગલ માટે સમજી લો ચલો કે પૂતગલની ક્યારે પણ પૂતગલ દ્રવ્યની ઉત્પત્તિ નથી, એનો કદી વિનાશ નથી. પણ અમે કંઈક જોઈએ છે ઉત્પત્તિ વિનાશ, તૂટી ગયું, ફૂટી ગયું વગેરે આપણે શબ્દ બોલીએ છીએ, નાશ થયું. વોટ હેપન્સ? ઇટ ચેન્જીસ ઇટ્સ ફોર્મ્સ, પણ એઝ સબસ્ટન્સ ઇટ ઇઝ નેવર પ્રોડ્યુસ્ડ nor destroyed. So if Atma is also a substance, spiritual substance, not a material substance, so Atma is also never produced, never destroyed, it changes its form. Means, if I am Atma, એટલે શું? આત્મા છું હું. I was never produced. I was always there. Rakesh was not. 1966, 26 September, 5:25, Rakesh was produced. ગર્ભની વાત હમણાં છોડી દો. So that time he was produced. Dash, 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 he will die. કહું? નહીં. Produced, destroyed. But I was always there. This is just changing of a form. આટલું તો સાયન્સ બી માને છે લે, આમાં સ્પિરિચ્યુઆલિટીની બી જરૂર નથી. સબસ્ટન્સ ઇઝ નેવર પ્રોડ્યુસ્ડ, નેવર ડિસ્ટ્રોયડ, ઇટ ચેન્જીસ ઇટ ફોર્મ્સ. એ દ્રષ્ટિથી આઈ એમ અ સબસ્ટન્સ, ચલો મટીરિયલ કે સ્પિરિચ્યુઅલ છોડો, આઈ એમ અ સબસ્ટન્સ, નેવર પ્રોડ્યુસ્ડ, નેવર ડિસ્ટ્રોય, અનુત્પન્ન, અવિનાશી. અને જે ઉત્પત્તિ નાશ દેખાય છે ખાલી ફોર્મનો નાશ છે. સ્વરૂપ મારું એક છે, રૂપ મારા બદલાય છે. ક્લિયરલી આ તો કેમિસ્ટ્રીમાંથી મેં કાઢ્યું. મેં તત્વાસૂત્રમાંથી આ નથી કાઢ્યું, મેં કેમિસ્ટ્રીના લેસન્સમાંથી આ કાઢ્યું. એનો મતલબ કે આઈ વોઝ ઓલવેઝ ધેર, બટ આઈ વોઝ નોટ ઓલવેઝ ધેર ઇન ધીસ ફોર્મ. ધેટ મીન્સ આઈ હેવ બીન ચેન્જિંગ માય ફોર્મ્સ. So the forms are produced, destroyed, produced, destroyed. આ produced ને હું જન્મ કહું અને destroy ને હું મરણ કહું. પુનરપી જનનમ, પુનરપી મરણમ. સમજાયું આ પહેલા શ્લોકનું? I was always there and still I was not there in 1995, 65. As Rakesh, I was not there in 1965. કોઈ બીજા રૂપમાં હતો અને હમણાં છું, અને આ તારીખ પછી I will not be in this form, but I will always be there, but not in this form. એટલે વિચાર થાય કે તો પછી શું થયું આ આખા પ્રોસેસમાં? તો કે વારંવાર ફોર્મની ઉત્પત્તિ થઈ, ફોર્મનો નાશ થયો, જેને આપણે જન્મ, મરણ, પુનઃ પુનઃ, 3 વખત પુનઃ પુનઃ શબ્દ, પુનરપી જનનમ, પુનરપી મરણમ, પુનરપી, 3 વખત પુનઃ પુનઃ, એટલે કેટલો થાકી ગયો છે
એક પીડા, એક વ્યથા, વેન યુ રિપીટ 3 times, બહુ ખરાબ હતું, બહુ ખરાબ હતી તબિયત. એનો મતલબ કે તમે એ તબિયતથી એટલી બધી પીડા અનુભવી હશે કે તમે એકને એક શબ્દનો ઉચ્ચાર 3 વાર કરો છો. વાહ ભાઈ વાહ બોલો તમે તો 2 વખત થયો. કોઈ બી ઇમોશનલ તમે થાઓ ત્યારે યુ ગો ઓન રિપીટિંગ, ઓર પ્રેમાર્પિત થાઓ તો યુ ગો ઓન રિપીટિંગ. then you go on repeating the same thing 2-3 times. પણ અહીંયા ઇમોશનની વાત કરું છું કે કેવું પરિભ્રમણ આ જીવની સામે એના જ્ઞાનમાં ભાસતું હશે કે પુનરપી જનન પુનઃ, અરે તું દેવ બન્યો તો દેવની પહેલાં બીજું કહે હતો, એની પહેલાં બીજું કહે હતો, એની પહેલાં કંઈક બીજું હતું, અને જો આ રીતે જ રહ્યું તો હજી બીજું ચાલ્યા કરશે. તો મને એ જાણવું છે કે જો સ્વરૂપ તો અનુત્પન્ન અવિનાશી છે, એટલે એનું કોઈ કારણ છે જ નહીં, સ્વાભાવિક પદાર્થ છે, એના અસ્તિત્વનું કોઈ કારણ નથી. પણ જે રૂપ બદલાયા કરે છે એનું કારણ છે, એનો એક કારણ કાર્ય સિદ્ધાંત છે કે આ કારણ હોય તો આ કાર્ય થાય. તારામાં આવી વૃત્તિઓ પડી હોય તો તને આવ્યો શરીર મળશે. એનો એક રૂલ છે જેને કહેવાય કર્મ સિદ્ધાંત, કારણ કાર્ય, કોઝ ઇફેક્ટ. તારા અસ્તિત્વનું કોઈ કારણ નથી, તું સ્વાભાવિક દ્રવ્ય છો, અનુત્પન્ન અવિનાશી. પણ જે આ રૂપ છે એનું સ્પેસિફિક કારણ છે. મને પુરુષ શરીર કેમ મળ્યું, મને આ કેમ મળ્યું, મને ભરત ક્ષેત્ર કેમ મળ્યું, મને મુંબઈ ક્ષેત્ર કેમ મળ્યું, મને આવું ફેસ કેમ મળ્યું, મને આવી હાઈટ કેમ મળી, મને આવું કોમ્પ્લેક્શન કેમ, આ બધાનું કારણ છે. મારા આત્માના હોવા પોતાનું કોઈ કારણ નથી. સૌથી મહત્વનું છે એનું કોઈ કારણ નથી. અને આ જે ફાલતુ બબલ છે એનું સ્પેસિફિક કારણ છે. યુ ગોટ ઇટ? જો કેટલું સુંદર રીતે આમાં માની લેવાની જરૂર નથી, આ તર્કથી સમજી શકાય એવી આ ચીજ છે કે સ્વરૂપનું કોઈ કારણ નથી, પણ આ રૂપનું એક સ્પેસિફિક કારણ કાર્ય સિદ્ધાંત અંતર્ગત આખી વાત સમજી શકાય. વેરી સિમ્પલ. ડિફરન્ટ રૂપ એ કાર્ય છે અને એનું કારણ છે વાસનાનું હજી હોવું. વાસનાના કારણે મમત્વ, તમને જે શબ્દ બોલવું હોય, મમત્વરૂપી કારણ હોવાથી વારંવાર નવું રૂપરૂપી કાર્ય એનું થયા જ કરે છે. આ જન્મ મળ્યો છે શેના માટે? કારણ નિર્મૂલ કરવા માટે. આ ભવ, મનુષ્ય ભવ, પરમાર્થને અનુકૂળ એવા યોગ શેના માટે? કે આ જે કારણ કાર્ય સિદ્ધાંતમાં જે કારણ છે ને, જે અહીંયા મેં કીધું વાસના, અપૂર્ણ વાસના કે મમત્વ, એ કારણ નિર્મૂળ થઈ જાય તો હવે આ નવું કાર્ય બને નહીં. પછી એ જે સ્થિતિમાં આત્મા રહેવાનો હોય, જે રૂપમાં, પછી એને મોક્ષ કહો કે સિદ્ધ અવસ્થા કહો કે જે, એમાં ભલે રહે, બિકોઝ ઇટ વિલ નેવર બી ડિસ્ટ્રોયડ. આ રૂપ જ ડિસ્ટ્રોય થશે થઈ થઈને, એ ભલે એમાં રહે, પણ એ નિર્મૂલ કરવા માટે આ જન્મ છે. અને એ જ કાર્ય તમે કર્યું છે તો કે એ જ ખાલી રહી ગયું છે. અજ્ઞાન, આશા. જો આખો ક્રમ જુઓ, અજ્ઞાન, પછી આ અજ્ઞાનના કારણે આશા રહે છે પર પદાર્થમાં, આશાના કારણે કામનાઓ ઉત્પન્ન થયા કરે છે, તૃષ્ણા જાગે છે, તૃષ્ણા જાગે છે એટલે પ્રયત્ન કરીએ છીએ. અજ્ઞાન, તમે બોલો ને, અજ્ઞાન, આશા, તૃષ્ણા, પ્રયત્ન. પ્રયત્નમાં હંમેશા સફળ થતા નથી, કારણ કે અમારી કામના બહુ છે, એમ કંઈ આમ નાની મોટી નથી, એટલે એમાં આપણે હંમેશા સફળ રહેતા નથી, અસફળ રહીએ, એટલે કે અતૃપ્ત રહીએ છીએ. આ અતૃપ્ત વાસના એ નવા જન્મનું કારણ છે. આ ક્રમ તો તમે નથી સેવતા ને બધા? આ ક્રમ તો નથી સેવતા ને? કારણ નિર્મૂલ કરવા માટે આ જન્મનો ધ્યેય, આ જીવનનો ધ્યેય છે કે સર્વ કારણો નિર્મૂલ કરી અને કોઈ કારણ ન રહેતા કાર્ય, એટલે કે નવું શરીર પ્રાપ્ત ન થાય અને આત્મા સિદ્ધ સ્થિતિમાં રહે. આ તમારા જીવનનું ધ્યેય. એના બદલે અજ્ઞાન દૂર કરવાનો પ્રયત્ન ના કર્યો, આશા દૂર કરવાનો પ્રયત્ન ના કર્યો, તૃષ્ણા દૂર કરવાનો. સી ચેઝિંગ યોર ગોલ, એક ગોલ બનાવો
અને પછી નક્કી કરો કે આ થઈ જાય ને પછી આપણે બધું આપણું પ્રદેશ છોડી પાછા ઇન્ડિયા આવી જશું, પછી સદગુરુના ચરણ કમલમાં સેવા ભક્તિ ધ્યાન કરીશું. બહુ સરસ ગોલ હતો. આવ્યો, તારો ગોલ બદલાઈ ગયો. યુ આર જસ્ટ ચેઝિંગ યોર ગોલ્સ, યુ આર ફૂલિંગ વિથ યોર સેલ્ફ. એક ગધેડો 1 વર્ષનો હોય કે 20 વર્ષનો, લગભગ એમની 20-25 વર્ષની એમનું આયુષ્ય હોય ગધેડાનું, પણ 1 વર્ષનો ગધેડો કે 20 વર્ષનો ગધેડો એ મૂર્ખ જ હોય. હવે તારી વાત કરું છું, તારું પણ એવું જ છે કે 5 વર્ષનો હતો ત્યારે બી મૂર્ખ, 15 વર્ષનો હતો ત્યારે બી મૂર્ખ, 40 વર્ષનો હતો ત્યારે બી મૂર્ખ, અને અત્યારના 50મા વર્ષે પણ મૂર્ખ. તો એકચ્યુઅલી તારે ગધેડાનું જ રૂપ લેવું જોઈતું હતું, કારણ કે મનુષ્ય કેન ચેન્જ. એની મૂર્ખતા ટાળી શકે સત્સંગથી. સત્સંગત્વે નિસંગત્વ, નિસંગત્વ આગળ જીવન મુક્તિ. પણ તારી તો આખી સ્ટોરી, ગધેડાની સ્ટોરી ને તારી સ્ટોરી સેમ છે. થોડી ખરાબ છે, થોડી, કારણ કે ગધેડુની શરીર શક્તિ ક્ષીણ થાય તો અમુક ચીજ ઘટે, પણ તારી તો શરીર શક્તિ ક્ષીણ થાય પછી તને નવા ચીજો સૂજે છે. તમે સમજ્યા કે આ અજ્ઞાન ટાળી નહીં, આશા ટાળી નહીં, તૃષ્ણા ટાળી નહીં, પ્રયત્નોનું તો પ્લાનિંગ ચાલે છે, ટાળવાનો તો પ્રશ્ન જ નથી. યુ આર યેટ મેકિંગ અનધર ગોલ એન્ડ ચેઝિંગ ઇટ અગેન. અને પૂરું થાય એટલે અગેન યુ વિલ મેક. તમે જુઓ 5 કરોડ થાય તો બધું નિવૃત્ત થઈને જવું. 5 કરોડ પૂરું થતાની સાથે નવો ગોલ ઊભો કરશો તમે, એન્ડ યુ સ્ટાર્ટ ચેઝિંગ ઇટ અગેન. પુનરપી. કારણ કે એના માટે અજ્ઞાન ને તૃષ્ણા ટળવી જોઈએ. કાર્ય પૂરું થાય એટલે યાત્રા પૂરી નથી થતી, તમે નવું કાર્ય ઊભું કરો છો. સમજાય છે કે નથી સમજાતું? પુનઃ પુનઃ વાસના ઉત્પન્ન કરો છો, અને એમાં જે અપૂર્ણ વાસના રહે છે એ જ તારા નવા જન્મનું કારણ છે. અને જન્મ લે તેનું મૃત્યુ થાય. એટલે પુનરપી જન્મ લેશે એટલે પુનરપી મરણ. જન્મ લેશે એટલે મરશે, મરતી વખતે પાછી વાસના અપૂર્ણ રહેશે એટલે પાછો જન્મશે, જન્મશે એટલે પાછો મરશે. તમે થાકતા નહીં, હું આ બહુ રિપીટ કરવાનું છે. જન્મ છે એટલે મરશે, મરતી વખતે પાછી વાસના, અતૃપ્ત વાસના એટલે પાછો જન્મશે, જન્મશે એટલે પાછો મરશે, મરશે ત્યારે અતૃપ્ત વાસના એટલે પાછો જન્મશે, જન્મશે એટલે તમે થાક્યા, પરિભ્રમણથી થાક્યા નથી તમે અમને ના પાડીને, તો કે તમારું સાંભળીને થાકી ગયા, પરંતુ હજી જન્મ મરણથી મુક્ત થવું એ ચીજ જ સૂજી નથી. તમે આખું પુનરપી જનનમ પુનરપી મરણમ બરાબર સમજી ગયા કે આત્માનો તો જન્મ મરણ કાંઈ છે જ નહીં, પણ આ રૂપનું જન્મ મરણ થયા કરે છે, અને એ અતૃપ્ત વાસનાના કારણે છે. જન્મે મરે, પરંતુ હજી કારણ નિર્મૂલ નથી થયું, એટલે આ પરંપરા ચાલુ રહી છે. અને આ ભાવમાં બી જો તું કંઈ નહીં કરે તો આ પરંપરા ચાલુ રહેશે. કે આવું ભજ ગોવિંદમ હજી ભવિષ્યમાં તમે કેટલી વખત સાંભળવાના છો? હજી તમારા 2-5 કરોડ ભાવ બાકી રહેશે, તો ક્યારેક તો તમે મનુષ્ય બનશો કે નહીં? ક્યારેક, હા કે ના? તો ક્યારેક મનુષ્ય બનશો ત્યારે તમને પાછો કોઈક સંતનો યોગ થશે કે નહીં? અને એ સંત ક્યારેક તો ભજ ગોવિંદમનું તમને પાછું સંભળાવશે કે નહીં? આ છેલ્લી વખત નથી ભજ ગોવિંદમ. આવું હજી તમે 1000, 10,000 કરોડ વાર સાંભળવાના છો, એટલે તમે થાકતા જ નહીં. કારણ કે હજી કરોડો જન્મ બાકી હોય તો એમાં ઘણી વખત તમે, અને આ પહેલી વાર બી નથી સાંભળતા તમે ભજ ગોવિંદમ, તમે પૂર્વે ઘણી વખત સાંભળ્યું હશે. આ 2000 કેટલા 1200 વર્ષ થયા શંકરાચાર્યને, તો આ 1200 વર્ષમાં કોઈ વાર તમે 5, 10, 15 વાર બી સાંભળ્યો હોય એવું બની શકે. ટચ નથી થયું, ટચ. જ્ઞાની કહે છે કે આ જન્મોના કર્મોથી તારો આવતો જન્મ નક્કી થાય છે, રાઈટ? અતૃપ્ત વાસના. પરંતુ જેટલી તારી બેંક બેલેન્સ હોય, પાપ પુણ્યની બેલેન્સ હોય એ પ્રમાણે તમે, એટલે આ ભવના કર્મોથી તારું નેક્સ્ટ જન્મ તને કોઈ ચોઈસ નથી, પણ નેક્સ્ટ જન્મની ચોઈસ આ જન્મમાં છે, નેક્સ્ટ જન્મમાં નહીં. તમે એકવાર અહીંયા જન્મી ચૂક્યા, નાવ યુ હેવ નો ચોઈસ. યુ આર રતન લુનાવત. બટ લાસ્ટ ભાવમાં યુ હેડ પૂરી ચોઈસ
કે તારા મહાવિદ્ય ક્ષેત્રમાં જન્મવું જ કે ભરત ક્ષેત્રમાં. યુ ડિડન્ટ કેર ફોર ઇટ. તમે સમજ્યા? એટલે ફૂલ ફ્રીડમ આપણા હાથમાં છે, ફ્રીડમ ઓફ વિલ. નેક્સ્ટ જન્મ તારે ક્યાં લેવો છે? પરમ કૃપાળુ દેવના શરણે રહેવું છે. શરણે તો છે જ, પણ ચરણે તો અત્યારે તમારી પાસે ચોઈસ છે. તમે એવી જાતની ભાવના કરો, એનું આખું લિસ્ટ માંગો મારી પાસે કે શું કરીએ તો અમને ત્યાં જન્મ મળે, અને એ લિસ્ટ પ્રમાણે તમે જીવન જીવો એટલે તમને ત્યાં મળશે. આજે આ ભાવમાં પૂરી ચોઈસ છે નેક્સ્ટ ભાવની, પણ આ ભાવની કોઈ ચોઈસ નથી તમારા પાસે, કારણ કે એ બધું લાસ્ટ ભાવમાં ફિક્સ થઈ ગયું, તમે જ કર્યું હતું. યુ આર અન્ડરસ્ટેન્ડિંગ? સી, કેટલી બધી હોપ્સ આપું છું કે તમારા હાથમાં છે. આ જન્મનું નહીં, પણ નેક્સ્ટ જન્મનું તો તમારા હજી આયુબંધ 90% નો આયુબંધ નથી પડ્યો. એટલે આયુબંધ નથી પડ્યો એટલે તો આખી બાજી તમારા હાથમાં છે. પુનરપી જનનમ પુનરપી મરણમ. અને આગળ કે છે પુનરપી જનની જઠરે શયનમ. જનની એટલે માતા, જનની જઠરે એટલે ગર્ભ, શયનમ વારંવાર માતાની કુખે ગર્ભધામાં રહેવું, સૂવું. એ તો છે ને મનુષ્ય ભવ મળે તો જ. આ તો એકદમ જનરલ વચન છે. દર વખતે ગર્ભ પણ મળતો નથી. જન્મવા માટે ગર્ભની એન્ટ્રી બી મેમલ્સ બન્યો હોય કે મેન બન્યો હોય, એટલે કે હ્યુમન બન્યો હોય તો જ છે. દેવમાં નહીં, નરકમાં નહીં, સમુચ્છિમ ઉત્પત્તિમાં ગર્ભ આ આવતી જ નથી. બીજી લાઈન એકદમ જનરલ વચન છે આ, કે જો તું ઘડી ઘડી મનુષ્ય ભાવ ધારણ કરશે તો વારંવાર તારે માતાની કુખે 9.5 મહિને ગર્ભમાં 9.5 મહિના અંધકારમાં શીર્ષાસન કરવું પડશે. અંધકારમાં ગંદકીમાં પરવશપણે શીર્ષાસન કરવું પડશે. હું 1985, 86 અને 87 3 વર્ષ હું નિરંતર કૈવલ્યધામ જતો યોગા કરવા માટે. સવારની ભક્તિ દર્શન બધું થઈ જાય પછી સાગર વિહાર દર્શન કર્યા પછી, ગુરુવંદન કર્યા પછી, ચણ નાખી અને પછી હું મરીન ડ્રાઈવ પર જે કૈવલ્યધામનું ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાં હું જતો યોગા કરવા માટે. એકલો જતો. 1-2 જણ ક્યારેક સાથ આપતા, પણ એ બહુ ઇરેગ્યુલર હતા, હું રેગ્યુલર હતો. એટલે આમ સહાય પ્રત્યાખ્યાન જેવું જ હતું. અને ત્યાં હું જતો અને પછી ટુવાલ પાથરવાનો હોય. શરૂમાં યોગા ટીચર આપણે બધું શીખવાડે, પછી તો એવરી ટાઈમ તમારે જાતે જ કરવાનું. તો ટુવાલ પાથરવાનું, કાર્પેટ હોય, ટુવાલ તમારો પાથરવાનો, તમારે એક્સરસાઇઝ કરવાની. એમાં જ્યારે શીર્ષાસન કરવાનું આવે તો હું શીર્ષાસન કરીને એની અંદર 692નો પત્ર આખો રિસાઇટ કરતો હતો. દુર્લભ એવો મનુષ્ય દેહ પૂર્વે અનંતવાર. અને યાદ કરું કે આવું શીર્ષાસન મેં કેટલી વાર માના ગર્ભમાં કરીએ છીએ. 2-3 મિનિટ લાગે, કંઈ વધારે તો લાગે નહીં આ પત્રનું રેસિટેશનમાં, ચેન્ટિંગમાં. પણ ખાસ આ શીર્ષાસન યાદ કર, આ પંક્તિ યાદ કરતો. પુનરપી જનની જઠરે શીર્ષાસન કરતા મારે હવે કોઈ માના કુક્ષીએ શીર્ષાસન કરવું નથી, એવી ભાવના હું તે વખતે પુષ્ટ કરતો. તો એ સ્થિતિ પણ બહુ દુઃખદાયી હતી. જેમ જન્મ અને મરણ દુઃખદાયી, તેમ ગર્ભ અવસ્થાના દુઃખો અત્યારના કોઈને યાદ છે? તો કોઈને યાદ નહીં હોય. પણ જે પાસ્ટ લાઈફ રિગ્રેશનના પ્રયોગો કરે, હિપ્નોટાઇઝ કરે, હિપ્નોટિક ટ્રાન્સમાં જાય, અમેરિકામાં તો પુષ્કળ પ્રમાણમાં આ હિપ્નોસિસની આ મેથડ દ્વારા કેટલા રોગો, કેટલા સબકોન્શિયસના પ્રોબ્લેમ્સ સોલ્વ કરવા માટે પાસ્ટ લાઈફ રિગ્રેશનમાં તો કોઈ વ્યક્તિ જાય પેશન્ટ તરીકે, તો એ કેમ આટલો ડિપ્રેસ રહે છે, કેમ આટલો દુઃખી રહે છે, એ શોધવા માટે, બિકોઝ ઇવન હી ડઝ નોટ નો, ધેટ પર્સન હિમસેલ્ફ ડઝ નોટ નો કે કેમ એ આટલો દુઃખી રહે છે, કે કેમ એને આટલી વાસના જાગે છે, કે કેમ એને આટલી નાની નાની વાતમાં ગુસ્સો આવે છે. એટલે એને પાસ્ટ લાઈફ, પાસ્ટ એક્સપિરિયન્સમાં કઈ એવી ચીજના સંસ્કાર ગાઢ રહી ગયા છે એ શોધવા માટે સાયકિયાટ્રિસ્ટ બધા એમને હિપ્નોટિક ટ્રાન્સમાં લઈ જાય. એટલે એને હિપ્નોટાઇઝ કરીને પહેલાં એનું કોન્શિયસ માઇન્ડ બંધ કરાવી દે, અને પછી સબકોન્શિયસ માઇન્ડ શું બોલે છે એ પ્રશ્ન પૂછી અને કરે. આ વિશે તમે જાણતા હશો. તો પહેલાં તમને 5 વર્ષ પહેલાં લઈ જાય, પછી એમાં કોઈ ઘટના એવી છે કે જેને તમને આઘાત લાગ્યો છે,
એમ પૂછે, એમાંથી કંઈક નીકળે, સમજો ના નીકળ્યું તો બીજા 5 વર્ષ પાછા લઈ જાય. એમ કરતાં કરતાં કેટલાક લોકો ગર્ભ અવસ્થા સુધી પહોંચ્યા છે. અને દે હેવ રિવીલ્ડ કે ગર્ભ અવસ્થામાં અમે બહુ દુઃખી હતા. સમજ્યા? જાતિ સ્મરણ જ્ઞાનવાળાને તો પ્રત્યક્ષ હોય. પ્રત્યક્ષ ઇન ધ સેન્સ એના જ્ઞાન, એના મતિ જ્ઞાનની નિર્મલતાથી જો પૂર્વ ભવો જોઈ શકે તો વચમાં ગર્ભ અવસ્થાના દુઃખો તો જાણે જ. એક સાધકની તો ઓટોબાયોગ્રાફી મેં વાંચી હતી, એમાં લખ્યું હતું કે ગર્ભ અવસ્થામાં પણ અમે નવકાર મંત્રનું સ્મરણ કરતા હતા એવું અમને ખ્યાલમાં આવે છે. હું નામ દેવા નથી માંગતો, કારણ કે આ બધી ચીજની પ્રૂફ નથી મારી પાસે, પરંતુ ઓફકોર્સ ત્યાં વિકસિત મન નથી, વિકસિત બુદ્ધિ નથી, એટલે કંઈક ભીતરી પૂર્વ ભવનો ગાઢ સંસ્કારના કારણે સ્મરણ થતું હશે એમ સમજવાનું. પરંતુ જે આ પાસ્ટ લાઈફ રિગ્રેશનના પ્રોસેસમાં ગયા તે લોકો કે જન્મના દુઃખ કરતાં પણ ગર્ભના દુઃખ વધારે હતા. સમજ્યા? એટલે કીધું પુનરપી જનની જઠરે શયન. જન્મ દુઃખરૂપ, મરણ દુઃખરૂપ, ગર્ભ અવસ્થા દુઃખરૂપ અને જીવન તો પ્રત્યક્ષ દુઃખરૂપ છે. માંડ એક ટેન્શન જાય નહીં ત્યાં બીજું ટેન્શન આવી જાય. આવું નિરંતર ચાલે છે કે નહીં? આ તો 8 દિવસ ભૂલી જાઓ, એ બ્રેકેટ કરી નાખો એને. અત્યારે બધું જ ભૂલી ગયા છો. તમે ભૂલી ગયા છો તમને આર્થિક તકલીફ છે, તમે ભૂલી ગયા છો તમને શારીરિક તકલીફ છે, તમે ભૂલી ગયા છો તમારા દીકરીના લગ્ન બાકી છે, તમે બધું ભૂલી ગયા છો. એ સત્સંગનો પ્રભાવ છે, નિસંગત્વ. પરંતુ જીવન તો પ્રત્યક્ષ દુઃખરૂપ છે ને. પ્રેમાર્પિતને મળે તો કે તમારું ક્યારે છે? ની રિપ્લેસમેન્ટ. ની રિપ્લેસમેન્ટ એ બી એક શોભા બની ગઈ છે. હજી તમને ની રિપ્લેસમેન્ટ નથી? ચિતલિયા, તમારા બેરીના 2 વાર થઈ ગયા, તમારા હજી નથી? ધેર સમથિંગ રોંગ વિથ યુ. તમે પ્રેમાર્પિત છો ને હજી તમારું ની રિપ્લેસમેન્ટ નથી. પ્રત્યક્ષ આદિ વ્યાધિ ને ઉપાધિથી ભરેલું જ. એટલે જન્મ દુઃખરૂપ, મરણ દુઃખરૂપ, ગર્ભાવસ્થા દુઃખરૂપ અને જીવન દુઃખરૂપ. અને જેમ જેમ આ કર્મના સિદ્ધાંતો વિચારો તો વિચાર થાય કે પૂર્વ ભવની માં આજે પત્ની રૂપે હું ભોગવું છું. પરમ કૃપાદેવ આ વચન લખ્યું છે. પૂર્વ ભવની માતાને, એટલે કે એ આત્મા પૂર્વ ભવમાં એ રોલમાં હોય, માતાના રોલમાં હોય, અને પછી કોમ્બિનેશન્સ બદલાયા, એ જ આત્માએ સ્ત્રી શરીર લઈને અને એ આજે પત્ની રૂપે હોય. કેટલીય વાર પૂર્વ ભવની માતા કે વગેરે વગેરે એને આજે હું પત્ની રૂપે ભોગવું છું એવું બની શકે. એમ કરીને વૈરાગ્ય જાગૃત થાય. તો આ કેવી પીડા હશે? મનથી, વચનથી, કાયાથી ત્રણેય પ્રકારે પીડિત થયેલો આ દ્રઢભક્ત કે છે પુનરપી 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 3 વખત એનો ઉચ્ચાર કરે. વિચ શોઝ કે આ વેદના બની છે. આ ખાલી સ્મરણ નથી. સ્મરણ હોય તો એક વાર, પણ જ્યારે સ્મરણ વેદના બને છે. આપણે 128નો પત્ર યાદ આવે ને, પરિભ્રમણની વેદનામાંથી પરિભ્રમણના પ્રત્યાખ્યાન સુધી 7 દિવસમાં પરમ કૃપાદેવ આખી વાત ચેન્જ કરી દીધી. પહેલા જેની વેદના નથી એ વેદના ઊભી કરી પરિભ્રમણની. આપણો તો ખ્યાલ જ નહોતો. અને એ વેદનામાંથી ધીમે ધીમે પ્રત્યાખ્યાન લઈએ તો લઈ શકાય. એ આશ્ચર્યકારક છે. એમ કરીને એવા સ્પિરિટેડ નિર્વેદમાંથી સંવેગમાં લઈ આવ્યા. નિર્વેદને સંવેગ બનાવવો એ બહુ ટફ જોબ છે. નિર્વેદ પછી યુ જસ્ટ વોન્ટ ટુ ગીવ અપ, કે આઈ એમ અ હોપલેસ કેસ. એમાંથી સંવેગ સત્પુરુષનો સંગ જ કરી શકે કે ના, મારે આ રોગમાંથી મુક્તિ જોઈએ છે. બહુ તંબાકુ ખાતો હોય, બહુ તંબાકુ ખાતો હોય. હમણાં જ અમારે ત્યાં એક ધોબી આવતો હતો, એના 2 છોકરાઓ હતા. મંજુ અપાર્ટમેન્ટ્સમાં જ્યારે રહેતા, 2 નાના નાના ટાબરાઓ હતા, રામ ઓર શ્યામ. કાલા ભૂત જેવા હતા ને 2 રામ ઓર શ્યામ. તે બિચારા છે ને જ્યારે જ્યારે એના નાના સાથે આવતા, નાના વોઝ ધ ધોબી, અને એની સાથે ગાંસડી ભરીને આવે. તે બિચારા નાના બહુ એજડ હતા. તો આ રામ ઓર શ્યામ એ લોકોને બીજું શું, સવારના એ લોકોની સ્કૂલ પતી ગઈ હોય તો પછી એ લોકો બી આવતા. તો હું ગપ્પા મારું, મારું દેવવંદન થઈ જાય, પછી હું એ લોકો સાથે ગપ્પા મારું. તો આઈ રિયલાઇઝ કે એ લોકો હવે આગળ ભણવાના નથી, કારણ કે પૈસા નથી.
અને મને ખબર પડી એટલે મેં તમારો આખા એજ્યુકેશનનો ભાર હું લઉં છું, પણ તમે ભણો બંને. પછી બંને બરાબર પૂરા દિલથી ભણ્યા. પછી પાછા ગામમાં ગયા અને એક અમના મિનિસ્ટર છે અને બીજો ડૉક્ટર છે. તો એ હજી ફોન કર્યા કરે. હવે મને તો હું તો ફોન લેતો નથી, પણ રાહુલને ફોન કરે. 4 દિવસ પહેલાં ફોન આવ્યો, પેલા મિનિસ્ટરવાળા, એટલે શ્યામ કે રામ, શ્યામ. અને શ્યામનો ફોન આવ્યો ને કે રાહુલભાઈ મને માઉથ કેન્સર આવ્યું છે. કારણ કે હું બહુ પાન મસાલા ખાતો હતો અને એના કારણે મારે માઉથ કેન્સર આવ્યું છે. અને આઈ થિંક અમે હિતેશભાઈને કોન્ટેક્ટ કર્યું કે એવું કંઈક છે. નાઉ સી, Western philosophies, they don't believe in moksha, they believe in સ્વર્ગ and નરક. એટલે એ લોકોની સર્વ ધર્મ ક્રિયાનો હેતુ છે સ્વર્ગ પ્રાપ્તિ. And they use the word salvation, not liberation. Eastern philosophies જે છે એ લોકો મોક્ષમાં, they believe in rebirth, they believe in transmigration of the soul, પુનઃ જન્મ, rebirth, અને they believe in the concept of moksha. મોક્ષ એટલે આવાગમનથી મુક્તિ. So they use the word liberation. તમે બધી પ્રાર્થનાઓ જોશો ને તો જો એ દર્શનોની પ્રાર્થના હશે તો સેલ્વેશન શબ્દ હશે. સેલ્વેશનની અંદર સ્વર્ગનું આપનું બુકિંગ થઈ ગયું, ઓવર. અને ઈસ્ટર્ન કલ્ચરમાં તમે જે બી પ્રાર્થના હશે એમાં મોક્ષ શબ્દ હશે. લિબરેશન ફ્રોમ જન્મ મરણ. કારણ કે પુનરપી જન્મ પુનરપી મરણમ હવે નથી જોઈતું. હવે આ આવાગમનથી મુક્તિ જોઈએ. તમે કોઈ બી સંતોના પદ લેશો તો આવાગમનથી મુક્તિ. યુ આર અન્ડરસ્ટેન્ડિંગ? પેલું તો કોઈ એક રૂપની અંદર ફિક્સ કરી નાખો, બસ આટલું જ સમજાવવામાં આવ્યું છે. સ્વર્ગલોક કરોડો વર્ષ સુધી તમારું સિક્યોર્ડ. અને પછી શું? પછી ડે ઓફ જજમેન્ટ આવશે, પછી કયામતનો દિવસ આવશે. તે વખતે ઈશ્વર નક્કી કરશે શું તમારું કરવાનું. પરંતુ આપણને તો મોક્ષ તત્વની સમજણ આપી છે. અને મોક્ષમાં આ પુનરપી જનનમ પુનરપી મરણમ, જન્મ મરણથી મને મુક્તિ જોઈએ છે. તો આ અર્થ થયો પહેલી 2 ગાથાનો, 2 પંક્તિનો. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરેશ. હવે ભક્ત વિચારે છે કે આ પુનઃ કેમ થાય છે? પુનઃ કેમ થાય છે? અતૃપ્ત વાસના, અતૃપ્ત ઈચ્છાઓના કારણે. તો અતૃપ્ત ઈચ્છાઓ માટે તે કંઈ કર્યું કે નહીં? તો કે મેં બહુ પ્રયત્ન કર્યો. તૃપ્ત કરવાનો બી પ્રયત્ન કર્યો અને ઈચ્છા જ ન કરવાનો બી પ્રયત્ન કર્યો. ઈચ્છા ઉત્પન્ન થઈ અને તૃપ્ત કરવાનો બી પ્રયત્ન કર્યો, અને ઈચ્છાઓ ઉત્પન્ન જ ન થાય એનો પણ પ્રયત્ન કર્યો. બટ આઈ ફેલ્ડ. અત્યારના બધી ડાઈ વાત કરું છું, અત્યારના કરું. બટ આઈ રિયલાઇઝ આઈ એમ ટોસ્ડ લાઈક અ પેબલ. જ્યારે મોહનો આવેશ આવે છે ત્યારે પેલો પથ્થર તમે આમ ઉપર ફેંકો ને, કે આમ કશે પથ્થર ફેંકો, એમ મારું ચિત્ત ફેંકાઈ જાય છે મોહના આવેશમાં. સો આઈ ટ્રાઈડ અગેન કે આ ન કરાય, આમાં ગુરુની આજ્ઞા પલાતી નથી. હા, બધી ડાઈ વાત કરી, પ્રયત્ન બી કર્યા, બધા દ્વાર બી બંધ કર્યા, બધું કર્યું, સંકલ્પો બી કર્યા, પ્રાયશ્ચિતો બી નક્કી કર્યા. પણ જ્યારે પાછો નેક્સ્ટ આવેશ આવે છે ત્યારે પાછું થઈ ગયું કે કર્યું કે જે બી બોલો. એટલે આઈ હેવ રિયલાઇઝડ કે આઈ એમ ટ્રાઇંગ વેરી વેરી હાર્ડ ટુ ફાઇટ વિથ માય મોહ, બટ આઈ ફેલ ઓલવેઝ. ઓલવેઝ આઈ હેવ બીન ફેલિંગ. એટલે પછી નેક્સ્ટ પંક્તિ આવે, ઇહ સંસારે બહુ દિસ્તારે. આ સંસાર તરવું બહુ મુશ્કેલ છે, બહુ દુસ્તાર, બહુ મુશ્કેલ છે આ મોહને જીતવું. કૃપયા પારે એટલે કે કૃપયા અપાર, યામાં ગયો છે. એટલે કૃપયા પારે એટલે તારી અપાર કૃપા. હે મુરારી, તારી અપાર કૃપાથી જ હવે હું પાર થઈ શકીશ. સી, હી રિયલાઇઝ ધ હેલ્પલેસનેસ. સી, ઇટ્સ બ્યુટિફુલી પુટ કે તમે પુનરપી જનનમને બધું પહેલાં એ સમજાયું, એનું કારણ તમારો મોહ સમજાયો, એ મોહ દૂર કરવાના તમે પ્રયત્ન બી કર્યો. તમે કંઈ સીધા કોઈને સમર્પિત નથી થઈ જવાના, શરણાગત નથી થઈ જવાના. ઇટ્સ ક્વાઇટ અ ડિફિકલ્ટ જોબ કોઈને શરણાગત રહેવું. એટલે યુ ટ્રાઈડ યોર વે. વોટ હેપન? તમે સમજાયું કે બધી વાત કરું પણ મોહ બહુ શક્તિશાળી છે.
મોહ બહુ બલવાન છે. બધા જ તારા પ્રયત્ન, તારી ભક્તિ, તારું સ્વાધ્યાય, તારું ધ્યાન, આ બધું ફેંકાઈ જાય છે બાજુ. તારા ગુરુ ફૂરું બધું જ નીકળી જાય છે. ગુરુનો રાજીપો, આ બધી ડાઈ વાત બધી બાજુ પર રહી જાય છે. તીવ્ર ક્રોધનો આવેશ, કામ વાસનાનો આવેશ, અહંકારનો આવેશ, દર્શન મોહનો આવેશ, એવરીથિંગ ઇઝ ગોન. શક્તિશાળી બની જાય, યુ જસ્ટ કાન્ટ હેન્ડલ ઇટ. કારણ કે પાછો એટલો જ પશ્ચાતાપ થાય છે ખોટું થઈ ગયા પછી. પાછો એટલા જ સંકલ્પો થાય છે અને પાછો મોહના એટેકમાં બધું જ પાછું ભૂલાઈ જાય છે. આપણી સ્ટોરી છે કે નહીં? વારંવાર આ ભવની જ વિચારીએ ને, છેલ્લા 5 વર્ષની જ વિચારીએ ને, બીજા ભવોનું તો ખબર નથી, પણ આ છેલ્લા 5 વર્ષ જોઈએ કે કેટલું નક્કી કર્યું કે આ વૃત્તિ પાછી મને હેરાન ન કરવી જોઈએ, હું સાવધાન રહીશ, પણ મોહના એટેકમાં એવો તો ખેંચાઈ જાય છે. એટલે આખું આ પ્રાર્થના જ, હે મોરારી મારી રક્ષા કરો, ઇટ્સ કમિંગ આઉટ ફ્રોમ દેટ પરિભ્રમણનું દુઃખ અને પોતાની અસહાયતા ટુ મેનેજ મોહ. કે હું મોહને મેનેજ કરવાની કોશિશ કરું છું. ચારિત્ર મોહને શાંત કરવા જાઉં ને ત્યાં દર્શન મોહ તીવ્ર થઈ જાય છે. હું મારી વૃત્તિને દમન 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 કરું અને ત્યાં એવો ધર્મ પ્રત્યે જનગમો શરૂ થઈ જાય છે. એમ કરીને દર્શન મોહમાં પલટાવી નાખું છું અને પછી પશ્ચાતાપ થાય છે મને. I can't just manage my મોહ. I have realized કે પેલો સમુદ્રમાં જતો હોય ને, સમુદ્રમાં તમે સ્વિમ કરતા હો, પહેલા તો કિનારો જ દેખાતો. સ્વિમિંગ પુલનો કિનારો દેખાય ને એટલે થોડું ખેંચવું હોય તો બી ખેંચી લેવાય ને. અમારા જેવાને કરવું હોય તો આપણે આમ પેલો કિનારો જોઈને જ અમે તાકાત લઈએ કે બસ આટલું જ છે, થોડું 2 પુશ મારશું એટલે પેલું ટચ થઈ જશે. પહેલા કિનારો દેખાય ને તો થોડી મહેનત બી નીકળે, પણ કિનારો જ ના દેખાય. તમને ખબર છે કે તમારા બાવડા દુખવા લાગે છે, તમારી કમર, પીઠ બધું દુખવા લાગે. ધેર ઇઝ નો એન્ડ. સમુદ્ર કીધો અહીંયા, બહુ દુસ્તારે સમુદ્ર. એક તો એ ચલો સ્વિમિંગ કરતા, એક તો સ્વિમિંગ જ નથી આવડતું. ચલો સ્વિમિંગ આવડે તો બી સીનું સ્વિમિંગ અને પુલનું સ્વિમિંગ અલગ છે. એમાં તો પાછા વેવ્સ કેવા આવે. પાછો એ વેવ્સની સાથે ક્રોકોડાઇલ, એલિગેટર, મગરમચ્છ વગેરે આવી જાય. તારે શું કરવાનું ખબર ના પડે. તોફાન આવે. Oh, it's very, very difficult to swim on my own. બહુ દુસ્તારે. અમુક પ્રતની અંદર ખલું દુસ્તારે છે. અમે જ્યારે મોડે કર્યું ત્યારે ખલું મોડે કર્યું. પણ આપણે વી આર ફોલોઈંગ ધીસ પ્રત. એ સંસારે બહુ દુસ્તારે. હવે તમને શું ભાવ થશે બોલો? કોઈ હેલ્પની જરૂર છે. હેલ્પ ઇઝ નેસેસરી. કોઈની હેલ્પ. કોની હેલ્પ? તો કે મહાશક્તિશાળી કોઈ હોય તેની હેલ્પ. નીડ અ ફ્રેન્ડ to help me, who also wants to help me. Reluctantly નહીં, ઉલ્લસિત પરિણામથી કે ચાલ ચાલ હું તને મદદ કરીશ, ચાલ. એવા કોઈની હેલ્પની જરૂર છે. કારણ કે મને સમજાયું છે કે મારા પ્રયત્નથી નહીં થાય, કોઈના પ્રસાદથી જ થશે. હવે મારા ચિકાર પ્રયત્નથી પણ કંઈ થયું નહીં. વર્ષો વીતી ગયા પણ હજી કંઈ થયું નહીં. કોઈના પ્રસાદથી આ ભાવ જાગે ને ત્યારે પ્રાર્થનાનો જન્મ થાય છે. ત્યાં સુધી તમે મહેનત કરો. દ્રૌપદી પણ બહુ મહેનત કરી. ચિરહરણ થયું ત્યારે પહેલા એનો એ ગર્વ હતો કે મારા 5 પતિ મને બચાવશે. કાંઈ થયું નહીં. વડીલો બચાવશે. સડનલી ભીષ્મ પિતા વિલ સે કે સ્ટોપ ધીસ. કે ધૃતરાષ્ટ્ર મારા સસરા કહેશે સ્ટોપ ધીસ નોનસેન્સ, વોટ આર યુ ટ્રાઇંગ. ભર સભામાં કોઈ રાજ પરિવારની વહુ છે અને એ બી માસિક કાળમાં છે અને આવી સ્થિતિની અંદર આપણે હેલ્પ કરવી જોઈએ, એને બદલે તમે એના ચીર ખેંચો. એટલે કે પતિ નહીં કરી શકે તો વડીલો તો કરશે જ. વડીલો નહીં કરશે તો જે ગુરુજન બેઠા છે, કૃપાચાર્ય વગેરે, એ લોકો તો મદદ કરશે. એ પણ નહીં તો સાડીનો છેડો મોઢામાં રાખ્યો કે હું મારું રક્ષણ કરી. જ્યારે બધું ફેલ ગયું ત્યારે હે ગોવિંદ એના શરીર. એટલે તમારા બધા જ પ્રયત્ન નિષ્ફળ જાય ને ત્યારે તમે પ્રસાદની યાચના કરવાના, ત્યારે તમે એ સહાયની યાચના કરવાના અને તે વખતે પ્રાર્થનાનો જન્મ થાય. ભજન શરૂ થાય ત્યારે નહીં, તમારા અંતરમાં અસહાય શક્તિનું ભાન થઈને સહાય માટે યાચના થાય ત્યારે પ્રાર્થનાનો જન્મ થાય. મોહ તોડવા માટે તમારે કોઈની હેલ્પની જરૂર પડે? કોમન સેન્સથી વાત કરો. જેનો મોહ
નાશ થયો હોય એની હેલ્પ તમે બાજુવાળાની હેલ્પ ન લઈ શકો. નેમીજી કે ચલો ટકલું મને મદદ કરીને મોહ તોડવામાં, સંસાર પાર કરવામાં. અરે ખુદ એ જ બિચારો ડૂબી રહ્યો છે, તને હું હેલ્પ કરવાનું. તો પહેલી હેલ્પ તમને હેલ્પ જોઈએ. નંબર 1 હેલ્પ કોની જોઈએ છે? કે જે મોહ રહિત થયો છે. મોહ રહિત કોણ થયું છે? તો અહીંયા કીધું મુરારી. મૂર નામના રાક્ષસનો જેને નાશ કર્યો છે એવા મુરારી, એટલે કે કૃપયા અપારે. મોરારે કૃપયા અપારે પાહી મોરારે. હે મોરારી, તારી અપાર કૃપાથી. અપાર જોઈશે, હા, પાર વિનાની. મારા જેવાને તારવા માટે આટલી 50 ગ્રામ કૃપા નહીં ચાલે. 2 કિલો કૃપા, અપાર કૃપા તું કરશે તો. કારણ કે વચમાં તો મને તરવાનું મન પણ છૂટી જાય છે. એટલે હું જ ખુદ મારા પ્રોસેસમાં સહાયભૂત નથી. રહેવા દો હવે, જેમ છે એમ સુખી છે એમને. એટલે એમાં તારે પાછો નિર્વેદ જગાડવો પડશે. અરે તું ડૂબી જશે આમ, તું ડૂબી જશે આમ કરશે, પાછું એ કરવું પડશે. તમે સમજ્યા? કેટલું સુંદર છે કે હે પ્રભુ મોરારી, મેં સાંભળ્યું છે કે તું પ્રાર્થના સાંભળે છે. મેં કથાઓમાં વાંચ્યું છે કે તે ગજેન્દ્રને મદદ કરી હતી જ્યારે એને પ્રાર્થના કરી હતી. તે દ્રૌપદીને મદદ કરી હતી જ્યારે એને તારું સ્મરણ કર્યું હતું. એટલે તું મદદ કરે છે, તું કૃપા કરે છે. એવું ઘણા દ્રષ્ટાંતો, અને આપણે બી સવારના સત્સંગમાં આવ્યા કરે છે કૃપાના દ્રષ્ટાંતો. એટલે મને આ ખબર છે કે તું કૃપાળુ નથી, તું પરમ કૃપાળુ છે. પરમ એના માટે જ્યારે અપાર કૃપા કરવાનો હોય, એવી શક્તિ ધરાવતો હોય, એટલે પરમ કૃપાળુ. આ નાની પ્રજા કોઈ દિવસ કૃપાળુ દેવ બોલતી નથી. એ લોકોને સંસ્કાર જે આપ્યું કે બોલવું હોય તો પરમ કૃપાળુ બોલજો. કારણ કે આ અપાર કૃપા કરનાર છે. અપાર, પાર વિનાની, કાઉન્ટલેસ. એટલે અહીંયા કીધું કે તારા ચરણનું સમર્પણ, તારા ચરણનું શરણ અને તેને સમર્પિત રહેવું એ એકમાત્ર ઉપાય છે. હવે મારું એ મને સમજાઈ ગયું. કૃપા હિ કેવલમ. આ મને સમજાયું છે. મારા વ્રત નિયમ ઓછા પડે છે મારા મોહને તોડવા. બધું જ એક તારી કૃપા હિ કેવલમ, આટલું મને સમજાયું છે. એટલે તું કૃપા કર. મારામાં કાંઈ નથી. આઈ હેવ નો ડિવોશન ફોર યુ ઓલ્સો. હું આટલી યાચના કરું છું, મારો સ્વાર્થ છે. પણ તારા માટે હજી મને ડિવોશન બી નથી. લિટલ બિટ ઇમોશન છે. એક તારા તરફ હું બોલ્યો છું એટલે ઇમોશન છે. આઈ હેવ નથિંગ. અને હું રાજીપો માંગતો જ નથી, હું કૃપા માંગુ છું. રાજીપો માટે there has to be something good in you. But for કૃપા you can be an અપાત્ર જીવ and you can ask for કૃપા. એટલે શબ્દ કેટલો રાઈટ છે. કૃપા. મને રાજીપો પ્રાપ્ત કરવો. ડોબા, તારી પાસે છે કોઈ ગુણ? નહીં તો કેવી રીતે રાજીપો મળે? રાજી થવા માટે there has to be સત્પાત્રતા, સારી યોગ્યતા, ગુણ વિકાસ ઇન યુ. મારામાં કાંઈ જ નથી, એક ગુણ નથી, નહીં એક સદગુણ પણ. એટલે હું રાજીપાની તો વાત જ નથી કરતો. હું સાવ હોપલેસ કેસ છું. પણ હોપલેસ કેસને પણ કૃપા મળે, કારણ કે એ અનકન્ડિશનલ છે. રાજીપાની કન્ડિશન છે. તો તારી સાધના બરાબર કરે છે, તારા દોષોનું ચેકિંગ કરે છે, આ બધી કન્ડિશન છે. એટલે રાજી કરવા માટે યુ નીડ સમથિંગ, પણ કૃપા યાચના માટે યુ જસ્ટ યાચના સિવાય કાંઈ જ પાત્રતા જોઈએ નહીં. અને હું સાવ અપાત્ર જીવ છું, એટલે હું રાજીપો નથી માંગતો. રાજીપો તો ચંદનબાલા માંગી શકે, સુલસા માંગી શકે, શ્રેનિક માંગી શકે, અંબાલાલ માંગી શકે, સૌભાગ માની શકે, લલ્લુજી મુનિ માંગી શકે. આ બધામાં કંઈક દમ હતો. એટલે એ લોકો શું કામ કૃપા બોલે? રાજીપો શબ્દ બોલશે એ લોકો. તમે રાજી થાઓ મહારાજ. રાજીપો મારું જીવનનો ધ્યેય છે. મારું તો હું તો એ બી નહીં કહી શકું, મારી પાસે કંઈ છે જ નહીં. પણ કૃપા માટે એવી કાંઈ જરૂર નથી. અપાત્રમાં અપાત્ર જીવ પણ કૃપાની યાચના કરી શકે. એટલે અહીંયા શબ્દ રાજીપો નથી મૂક્યો, કૃપા મૂક્યું છે. કેટલું યથાર્થ છે, કેટલી હેલ્પલેસનેસ છે કે તારી કૃપા હશે ને તો એક દિવસ હું રાજીપા માટે ટ્રાય કરીશ. એના માટે બી તારી કૃપા જોઈએ. અત્યારના તો હું રાજીપાની કોઈ વાત કરવા રેડી નથી, કારણ કે મારા મોહનું કંઈક કંટ્રોલ આવે તો હું રાજીપાની ટ્રાય કરું. એટલે કે નોટ રાજીપો બટ કૃપા. વોટ ઇઝ કૃપા?
to change your circumstances so that you don't be દુઃખી. પણ તમે એમ બોલો છો કે અરે કૃપા કરો ને વરસાદ પડે, કૃપા કરો ને કે વરસાદ ના પડે. પર્યુષણમાં ના પડે, ઓલરેડી 1.25 કલાક તો લાગે છે ત્યાંથી આવવાનું. એમાં વરસાદ પડે તો શું થાય? ધોધમાર હમણાં 8 દિવસ વરસાદ, પુષ્કરાવર્ત મેઘો, તો શું થાય? 2005માં એવું થયેલું એકવાર. તો અહીંયા આવીએ પછી હોડકું લેવું પડે, એટલા પાણી ભરાઈ જતા હતા. તો હે પ્રભુ, કૃપા કરીને વરસાદ ન પડે ને અમારા પર્યુષણની આરાધના સરસ થાય. હે પ્રભુ, કૃપા કરો. અથવા ખરેખર ન પડ્યો ને તો તમે શું બોલશો? અરે સદગુરુની કૃપા છે. આ તો બોલશો જ તમે. તમે આમ ડિરેક્ટલી યાચના નહીં કરો, પણ થયા પછી કંઈક સુખદ થયું તો તમે અરે સદગુરુની કૃપા છે. સી, આ બોલવામાં પાછું કંઈ ગડબડ કરી નાખો છે. કૃપા એટલે જે કંઈ પણ બને તેમાં ચિત્ત સમાધિમય રહે, કનેક્ટેડ રહે. આ કૃપા યાચના. સો હું ઘણી વખત ઓટોગ્રાફ લખતું કે પ્રેયર ઇઝ નોટ ટુ ચેન્જ થિંગ્સ ફોર યુ, બટ યુ ફોર થિંગ્સ. પ્રાર્થના is not to change things for you, but you for things. કલાક થવા આવ્યો. આ એક શ્લોકમાં કલાક થવા આવ્યો. પ્લીઝ સેવ મી, આઈ કાન્ટ ડુ માય સેલ્ફ. તારી અપાર કૃપા જ કરી શકે. અને હે મોરારી, કૃપા કરીને આ મોહ, આ ભવ પાર કરી અને મારું કલ્યાણ કર.